नमस्ते बाळकों, धोरण चार विषय पर्यावरण। बाळकों, आपणो 19मो पाठ नंबर पूर्ण थई गयो छे। हवे आपणे आया छे पाठ नंबर 20। पाठ नंबर 20नुं नाम छे खोराक अने मजा। बाळकों, खोराक विषे तो तमे जाणो छो कि आपणे खोराकनी अंदर दाळ भात शाक रोटली रोटला खीचड़ी ए बधुं आपणे खाईए छे। તેમજ તે સાથે સાથે આપણે બહાર બધા અમુક બાળકો બહારનું પણ ખાતા હોય છે, જેમ કે દાબેલી, કચોરી, સમોસા એ બધું પણ ખાતા હોય છે। વિવિધ ખોરાક અને નાસ્તાને ખાઈ અને આપણે બધા મજા લઈએ છીએ, બરાબર ને? તો આ પાઠનું નામ પણ એવું જ કંઈક છે, ખોરાક અને મજા। તો એ પાઠ વિશે હવે આપણે ભણીએ। ટ્રિંગ ટ્રિંગ ટ્રિંગ, દરવાજાની ઘંટડી વાગી। દરવાજાની ઘંટડી કઈ રીતે વાગી? ટ્રિંગ ટ્રિંગ ટ્રિંગ। મનપ્રીતે દરવાજો ખોલ્યો તો દિવ્યા અને સ્વસ્તિક હતા। દરવાજા પર કોણ કોણ હતું? મન એટલે દિવ્યા અને સ્વસ્તિક હતા, અને દરવાજો કોણે ખોલ્યો? તો મનપ્રીતે દરવાજો ખોલ્યો। સુરજીત જો કોણ આવ્યું છે? તેણે ઉત્તેજિત થઈને કહ્યું, સુરજીત દોડતી આવી। એટલે સુરજીત કહે કોણ આવ્યું છે, અને એ પછી ઉત્તેજિત થઈને દોડતી જઈને આવી જોવા માટે કે દરવાજા પર કોણ આવ્યું છે। જ્યારે તેણે તેના મિત્રોને જોયા અને ખુશીથી તે બાદ ભરી લીધી અને બોલી, તમે ક્યારે છાત્રાલયથી આવ્યા? સ્વસ્તિકે કહ્યું, હજી ગઈકાલે જ। તારા પિતા ક્યાં છે? અને અમે તેમને મળવા માંગીએ છીએ। તો સુરજીત દોડતી જઈને આવી અને એના મિત્રોને જોઈને ખૂબ ખુશ થઈ ગઈ અને કહેવા લાગી કે તમે છાત્રાલયથી ક્યારે આવ્યા? છાત્રાલય એટલે ખબર છે તમને, ત્યાં જ રહેવાનું હોય, ખાવાનું પીવાનું અને રહેવાનું પણ ત્યાં જ હોય અને ભણવાનું પણ ત્યાં જ હોય, તેને છાત્રાલય કહેવાય છે। તો કહે છે કે તમારા પિતાજી ક્યાં છે? તેમને અમારે મળવું છે। સુરજીત કહ્યું, તે ગુરુદ્વારા ગયા છે, અમે પણ ત્યાં જવાના છીએ। દિવ્યાએ કહ્યું, અરે ખૂબ સરસ, અમે તારી સાથે આવીએ છીએ। તો એના મિત્રો પણ તેમની સાથે ગુરુદ્વારા જવા માટે તૈયાર થાય છે અને બધા ભેગા મળી અને ગુરુદ્વાર જઈ રહ્યા છે। સુરજીતે પૂછ્યું, તું રજાઓમાં જ ઘરે આવે છે અને છાત્રાલયમાં રહેવું ગમે છે, તમે તમારા પરિવારને ખૂબ જ યાદ કરતા હશો। તો સુરજીત કહે કે તમે ખાલી રજાઓમાં જ ઘરે આવો છો ને, બાકી તો તમે છાત્રાલયમાં રહો છો, અને તમે છાત્રાલયમાં રહેવાનું તમને ગમે છે? એ રીતે એમને પૂછે કે તમને તમારા મમ્મી પપ્પાની યાદ આવતી નથી? દિવ્યાએ કહ્યું, અમે તેમને યાદ કરીએ છીએ, પરંતુ છાત્રાલયના જીવનમાં ખૂબ મજા છે। ઘણીવાર અમને ભોજન ન પણ ગમે, છતાં અમે બધા બાળકો સાથે જમીએ ખૂબ જ મજા માણીએ છીએ। દિવ્યા શું કહે છે કે અમને તો અમારા માતા પિતાની યાદ તો આવે જ છે, પરંતુ છાત્રાલયના જીવનમાં ખૂબ મજા છે। જો છાત્રાલયની અંદર અમને કોઈ દિવસ જમવાનું, કોઈકવાર એવું પણ જમવાનું હોય કે અમને ભાવતું ન હોય, છતાં પણ અમે જમીએ અને મજા માણીએ છીએ। સ્વસ્તિકે હસતા હસતા કહ્યું, તને ખબર છે, જ્યારે છાત્રાલયમાં કોઈના ઘરનું બનાવેલું ભોજન આવે ત્યારે અમે બધા તેમના રૂમ તરફ દોડીએ છીએ, તે દોડી મિનિટોમાં પતી જાય છે। સ્વસ્તિકે હસતા હસતા કહ્યું કે અમે છાત્રાલયના ભોજન તો કરીએ છીએ, પણ કોઈક દિવસ કોઈના મમ્મી પપ્પા કે કોઈક મળવા આવે અને ઘરનું ભોજન કે ઘરનો કોઈ નાસ્તો લઈને આવે તો અમે બધા એ નાસ્તો કે ભોજન ખાવા માટે અમે દોડી જઈએ છીએ અને થોડીક વારમાં એ બધો નાસ્તો અમે ખાઈ અને પૂરો કરી દઈએ છીએ। શું તમે છાત્રાલયમાં ભણ્યા છો? બાળકો, તમને પૂછવામાં આવ્યું છે કે તમે છાત્રાલયમાં ભણ્યા છો કે ભણો છો? જો નહીં તો તે છાત્રાલયમાં રહેતા હોય એવા કોઈ સાથે વાત કરવા પ્રયત્ન કરો અને શોધી કાઢો, બરાબર? તમારી આજુબાજુ કોઈ છાત્રાલયમાં ભણે છે, કોઈ હોસ્ટેલમાં ભણે છે, તેમની સાથે તમારે વાતચીત કરવાની છે। છાત્રાલય બીજી બધી શાળાઓ કરતાં કેવી રીતે અલગ છે? તો બાળકો, છાત્રાલયની અંદર શાળાઓમાં ખાલી ભણી અને ઘરે જતું રહેવાનું હોય છે, અને છાત્રાલયની અંદર શાળા પણ હોય છે અને શાળામાં ભણ્યા પછી ત્યાં જ રહેવાનું હોય છે અને ત્યાં જમવાનું અને રહેવાનું પણ ત્યાં જ હોય છે। ત્યાં તેઓને કેવું ભોજન મળે છે? તો છાત્રાલયની અંદર પણ સારું પૌષ્ટિક આહાર અને સારું ભોજન મળતું હોય છે। છાત્રાલયમાં બાળકો ક્યાં બેસીને જમે છે? તો બાળકો છાત્રાલયની અંદર
ઘણા બધા બાળકો હોય છે એટલે બધા એક લાઇનમાં એક હોલની અંદર એક લાઇનમાં હાર બંધ બેસીને જમતા હોય છે। છાત્રાલયમાં બાળકો માટે ભોજન કોણ બનાવે છે, ભોજન કોણ પીરસે છે? તો છાત્રાલયની અંદર ભોજન બનાવવા માટે ભોજન બનાવનાર રાખેલા હોય છે, મહારાજ રાખેલા હોય છે, જે તે ભોજન બનાવતા હોય છે અને ભોજન પીરસતા પણ હોય છે। હવે આપણે આગળ જોઈએ કે વાસણ કોણ ધોવે છે, તો વાસણ ઘસવા માટે જે લોકો જમવા બનાવે એ પણ વાસણ ઘસતા હોય છે, નહીં તો વાસણ ઘસવા માટે બીજા બેન પણ રાખેલા હોય છે। ક્યારેક બાળકો ઘરનું જમવાનું યાદ કરે છે, તો કરે છે। કેટલાક બાળકોને જો એ છાત્રાલયનું ભોજન ના ભાવે તો તેમને પોતાના ઘરનું જમવાનું યાદ આવે છે। શું તમને છાત્રાલય જવું ગમે છે? કેમ? તો કદાચ તમને ગમતું હશે, કેમ કે છાત્રાલયની અંદર બધા એકથી એટલે ઘણા બધા બાળકો હોય, બધા બાળકો સાથે રહેવાનું, ભોજન કરવાનું, રમવાની મજા આવે અને મિત્રો પણ ઘણા બધા બની રહે, એટલે છાત્રાલયમાં રહેવાનું તો ગમતું ગમશે તમને। ગુરુદ્વારા પર, ગુરુદ્વારા વિશે જોઈએ। બાળકોએ ગુરુદ્વારા જતાં આખા રસ્તે વાતો કરી, ત્યાં ગયા પછી તેઓએ માથું ઢાંકી દીધું। બધા બાળકો ગુરુદ્વારામાં જઈ રહ્યા હતા, બરાબર ને? તો ગુરુદ્વારાની નજીક આવ્યા અને તેમણે પોતાનું માથું ઢાંકી દીધું। તેઓ ગુરુદ્વારાના રસોઈ ઘરમાં ગયા, ત્યાં ઘણી બધી પ્રવૃત્તિઓ થતી હતી। જમવાનું મોટા વાસણોમાં બનાવવામાં આવતું હતું, એક બાજુ ચણા અને અડદની દાળ બફાઈ રહ્યા હતા। તો બાળકોએ ગુરુદ્વારામાં જઈને શું જોયું? એ લોકો રસોઈ ઘરમાં ગયા અને ત્યાં તેમણે જોયું કે ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ રહી હતી, જમવાનું બની રહ્યું હતું, વાસણો મોટા વાસણોમાં એ જમવાનું બનાવી રહ્યા હતા, બરાબર ને? તો એમને જોયું તો ચણા અને અડદની દાળ બફાઈ રહી હતી। પછી બીજા વાસણમાં ફ્લાવર અને બટાકાનું શાક બની રહ્યું હતું। જો આ ગુરુદ્વારાનું રસોઈ ઘર છે તો આ રસોઈ ઘરની અંદર અલગ અલગ પ્રકારની વાનગીઓ બની રહી છે, જમવાનું બની રહ્યું છે। તો અહીં આપણે હમણાં જોયું કે ફ્લાવર અને બટાકાનું શાક પણ બની રહ્યું છે। સ્વસ્તિકે કહ્યું, ત્યાં તારા પિતા છે સુરજીત, ચાલો જઈએ અને તેમને મળીએ। તો એમના પિતાજીને મળવા માટે જાય છે, સુરજીતના પિતાજીને મળવા માટે તેઓ બધા બાળકો જાય છે। તમે અહીં શું કરો છો? મનજીતસિંહ બાળકોને જોઈ ખુશ થઈ ગયા, ત્યાં મનજીતસિંહ નામના એક ભાઈ હતા, તે બધા બાળકોને જોઈને ખુશ થઈ ગયા। સ્વસ્તિકે પૂછ્યું, કાકા અમે પણ રસોઈમાં મદદ કરીએ, તમે શું બનાવો છો? તો સ્વસ્તિક અને બધા બાળકો ગયા હતા ગુરુદ્વારના રસોઈ ઘરમાં, તો સ્વસ્તિક ત્યાં જે રસોઈ બનાવે છે એ કાકાને પૂછ્યું કે હું તમને રસોઈમાં મદદ કરું, તમે શું બનાવો છો? મનજીતસિંહે કહ્યું, હું કડા પ્રસાદ એટલે કે શીરા જેવો બનાવું છું, એટલે શીરા જેવો પ્રસાદ બનાવું છું। આ મોટી કડાઈમાં ઘીમાં ઘઉંનો લોટ શેકવામાં ખૂબ જ સમય લાગે છે, તો શું કહે છે કે હું તો શીરો બનાવું છું અને આ ઘઉંના લોટમાંથી હું શીરો બનાવી રહ્યો છું, જેને શેકવામાં ખૂબ સમય લાગે છે, એમ તેની સાથે વાત કરી રહ્યો છે। દિવ્યાએ પૂછ્યું, આ એક પ્રકારનો હલવો છે ખરું ને, તમે આમાં ખાંડ ક્યારે ઉમેરશો? દિવ્યા કહે, આ તમે શીરો કહો છો એક પ્રકારનો હલવો છે ને, અને એમાં ખાંડ ક્યારે ઉમેરશો? એમ એ દિવ્યા પેલા મનજીતસિંહ કાકાને પૂછી રહી છે। બાળકો હવે થોડો બીજો અડધો પાઠ છે એ આપણે બીજા વિડીયોની અંદર ભણીશું।